છે આપનું રંગતમાં। હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું। જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો જરૂરથી શેર કરો। તો આજે આપણે કોલ્ડ કાકડીનું રાયતું બનાવતા શીખીશું, જે બનાવવામાં ખૂબ જ આસાન અને એકદમ ઝડપથી બની જાય છે। તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ કોલ્ડ કાકડીનું રાયતું। કાકડીનું રાયતું બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લઈએ। મેં એક કાકડી લીધી છે, એક નાની ચમચી ઝીણી સમારેલી કોથમીર લીધી છે, શેકેલા જીરાનો પાવડર છે એક નાની ચમચી, એક નાની ચમચી સંચળ પાવડર છે, એક ચમચી ખાંડ, એક ઝીણું સમારેલું લીલું મરચું, એક વાટકી દહીં અને સ્વાદ મુજબ નમક લેવાનું છે। તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ કાકડીનું રાયતું। કાકડીનું રાયતું બનાવવા માટે હવે આપણે કાકડીને છાલ ઉતારી અને છીણવાની છે। તો આપણે પહેલાં એને દાંડલી બંને સાઈડથી કાઢી અને છાલ કાઢી લઈએ છોલણિયા વડે। આવી રીતે છોલણિયા વડે આછી આપણે બધી કાકડીની છાલ કાઢી અને પછી એને ઝીણી વડે છીણવાની છે। છીણીને કાકડીનો ઉપયોગ કરવાનો છે। એમાંથી અડધી હું છીણીશ અને અડધીના નાના નાના ટુકડા કરીને વાપરીશ। તમે બધી છીણીને પણ વાપરી શકો છો, પણ ટુકડા હોય તો એ ખૂબ જ ટેસ્ટી લાગે છે રાયતામાં, એટલા માટે હું અડધીના કટકા કરીશ ને અડધીના છીણી લઈશ। તો આપણે આટલા નાના ટુકડા કરીશું અને આના આપણે નાની છીણી વડે છીણી લઈએ। તો પહેલાં આપણે આવી ઝીણી છીણી વડે આ કાકડીને છીણી લઈએ। આવી રીતે ઝીણું છીણ રેડી કરવાનું છે, એટલે એ દહીંની અંદર મસ્ત રીતે મિક્સ થાય અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। એટલા માટે આપણે અડધી કાકડીને છીણીને લેવાની છે અને અડધી કાકડીના ઝીણા ટુકડા કરીને લેવાના છે। તો આવી રીતે આપણે કાકડીને છીણી લેશું અને નાના બીજા અડધી કાકડીના ટુકડા કરી લેશું। આપણી અડધી કાકડી છીણાઈ ગઈ છે। તો હવે આ બીજી અડધી કાકડી છે ને આવી રીતે નાના ટુકડા કરવાના છે। તો આવી રીતે આપણે એક કાકડીના 2 ટુકડા કરી અને નાની ચિપ્સ કરશું અને વચ્ચેથી આવી રીતે કાપો કરી અને નાના આવા ટુકડામાં આપણે એ અડધી કાકડીને સમારી લેવાની છે। અને હવે આપણે પછી કાકડી સમારાઈ જાય પછી હવે આપણે રાયતું બનાવીશું। આપણી કાકડી છીણાઈ ગઈ છે અને સમારાઈ પણ ગઈ છે। તો હવે આપણે એને સાઈડમાં રાખી અને એક બાઉલ લઈ લેશું મિક્સિંગ, એની અંદર આપણે દહીંને ફેટવાનું છે બીટર વડે। તો આપણે હવે બાઉલની અંદર જે આ દહીં લીધું છે મેં તે એડ કરી દઈશું। બધું જ દહીં એડ થઈ જાય પછી આપણે એને બીટર વડે આવી રીતે દહીંને ફેટી લેવાનું છે। આવી રીતે દહીંને ફેટાઈ જાય, બધું જ દહીં એકદમ મસ્ત ફેટાઈ જાય ત્યાં સુધી આપણે એને બીટર વડે ફેટવાનું છે। તો આવી રીતે તમે દહીં પણ આવી રીતે ફેટી લેજો। આવી રીતે દહીં ફેટાઈ જાય પછી આપણે એની અંદર મસાલો એડ કરવાનો છે। તો તમે જોઈ શકો છો આપણું દહીં વ્યવસ્થિત રીતે મસ્ત ફેટાઈ ગયું છે બીટર વડે। તો હવે આપણે એની અંદર મસાલો બધો જ એડ કરી દઈએ। તમે જોઈ શકો છો આપણું દહીં મસ્ત રીતે ફેટાઈ ગયું છે। તો હવે આપણે એની અંદર જે મેં સંચળ પાવડર લીધો તો એક નાની ચમચી તે એડ કરી દઈએ। શેકેલા જીરાનો પાવડર છે તે એડ કરી દઈએ। લીલું મરચું જે ઝીણું સમારેલું લીધું હતું તે એડ કરી દઈએ। લીલું મરચું તમે તીખાશ પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। અને હવે આપણે જે ખાંડ 1 ચમચી લીધી હતી તે પણ એડ કરી દઈએ। બધી વસ્તુને આપણે પ્રોપર રીતે બધું ખાંડ અને સંચળ પાવડર ને બધું ઓગળીને મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે ચમચી વડે। બધું વ્યવસ્થિત રીતે મિક્સ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે અને ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવીશું। તો હવે આપણી ખાંડ અને બધું મસાલો વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયો છે। તો હવે આપણે એની અંદર કાકડીના ટુકડા અને કાકડીનું છીણ એડ કરી દઈએ। તમે જોઈ શકો છો બધું વ્યવસ્થિત રીતે આપણે મિક્સ કરવાનું છે। તો હવે આવી રીતે બધા કાકડી અને કાકડીના ટુકડા આપણે વ્યવસ્થિત રીતે ચમચી વડે બધા મસાલામાં પ્રોપર રીતે મિક્સ થાય તેવી રીતે મિક્સ કરી લેવાના છે। તમે જોઈ શકો છો આપણું રાયતું મસ્ત રીતે બધું જ પ્રોપર રીતે મિક્સ થઈ અને રેડી થઈ રહ્યું છે। તો હવે આ અંદર વ્યવસ્થિત બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે।
અને ટેસ્ટ કરી અને તમને એવું લાગે કે નમકનું પ્રમાણ ઓછું છે, કારણ કે આપણે સંચળ પાવડર યુઝ કર્યો હતો, તો એના કારણે આપણે સહેજ ખારાશ હોય તો ઓછી હોય તો આપણે એમાં નમક એડ કરવાનું છે. તો તમે ટેસ્ટ કરી અને પછી નમક એડ કરી શકો છો. તમે જોઈ શકો છો આપણું રાયતું રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી સર્વ કરી લેશું. આ રાયતાને આપણે કોલ્ડ કરી અને ખાવાના ઉપયોગમાં લેવાનું છે. તો તમે રાયતું બનાવી અને ફ્રીજમાં 3 થી 4 કલાક માટે રાખી અને પછી ખાવા માટે લેશો ઉપયોગમાં, તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને એનો ટેસ્ટ પણ અંદર એકદમ મસ્ત બેસી જશે. તો તમે જ્યારે પણ રાયતું બનાવો ત્યારે 4 થી 5 કલાક રેડી કરી અને ફ્રીજમાં રાખી અને પછી ઉપયોગમાં લેશો તો એકદમ ટેસ્ટી લાગશે. તૈયાર છે આપણું કોલ્ડ કાકડીનું રાયતું, જે હેલ્થ માટે ખૂબ જ સારું છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજની રેસીપી તમને કેવી લાગી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. થેન્ક્સ ફોર વોચિંગ.